નમસ્કાર, બીટીવી વિશેષ સાથે હું છું દીક્ષિતા. પ્રવીણ તોગડિયા એટલે એક સમયે તેમના નામથી કરોડો હિન્દુઓ જ્વાળાની જેમ જાગી ઉઠતા હતા. તોગડિયા પણ પોતાના આક્રમક ભાષણો થકી હિન્દુઓની મોટી ભીડ એક ઝાટકામાં ભેગી કરી શકતા હતા અને હિન્દુ હિતો માટે હંમેશા અન્ય લોકોને પોતાના ટાર્ગેટ પર લેતા તોગડિયા અન્ય સમુદાય પર સ્પષ્ટ શબ્દોમાં નિશાન સાધતા હતા. 32 વર્ષ સુધી વિશ્વ હિન્દુ પરિષદમાં હિન્દુઓનો અવાજ ઉઠાવતા રહેતા પ્રવીણ તોગડિયાને આજે તેમની સંસ્થામાંથી જ દૂર કરવામાં આવ્યા છે. તો તોગડિયાના કહેવા મુજબ મજબૂરીથી તેમણે વિશ્વ હિન્દુ પરિષદ છોડવાનો વારો આવ્યો છે. વીએચપીના આંતરરાષ્ટ્રીય અધ્યક્ષની ચૂંટણી યોજાઈ અને 52 વર્ષના ઇતિહાસમાં વીએચપીમાં પહેલી વાર આ ચૂંટણી યોજાઈ હતી અને પરિણામ આવ્યા બાદ તોગડિયા જૂથમાં સન્નાટો છવાઈ ગયો. તોગડિયા જૂથના રાઘવ રેડ્ડીની હાર થઈ અને નવા અધ્યક્ષ તરીકે વિષ્ણુ સદાશિવ કોગઝે ચૂંટાઈ આવ્યા, જ્યારે આંતરરાષ્ટ્રીય કાર્યકારી અધ્યક્ષ તરીકે પ્રવીણ તોગડિયાની જગ્યાએ હવે કમાન આલુક કુમારને સોંપવામાં આવી છે. ત્યારે પ્રવીણ તોગડિયાએ પોતાના અંદાજમાં આડકતરી રીતે પ્રધાનમંત્રી મોદી પર પ્રહાર કર્યા હતા. પરિષદ મેં દબાને કા કામ હુઆ હૈ, ચાણક્યજીને કહા થા કે બડા જંગ જીતના હૈ તો છોટી હાર સે ગુજરના હોતા હૈ, મસ્ત બડી લડાઈ જીતને કે લિયે ડોક્ટર પ્રવીણ તોગડિયા આજ છોટી હાર સે ગુજર રહા હૈ. મેરા સંકલ્પ હી રહા હૈ હિન્દુ હી આગે. મેં વિશ્વ હિન્દુ પરિષદ મેં થા, મેં આજ નહીં હું. मैं विश्व हिंदू परिषद में 32 साल से था. हिंदू ही आगे की मांग बुलंद करता रहा, न सत्ता से दबा, न चमरबंदियों से दबा, आवाज उठाता रहा. मैं आगे भी 100 करोड़ हिंदुओं की आवाज उठाता रहूंगा, किसानों की, युवा मजदूर महिलाओं की मांग को लेकर. मैं मंगलवार से 17 अप्रैल से अहमदाबाद में अनिश्चितकालीन उपवास पर बैठने जा रहा हूं. आई विल गो फॉर इनडेफिनेट फास्ट फॉर माई डिमांड for Hindus, farmer, youth, woman and laborer. और विश्व हिंदू परिषद में रहकर हिंदुओं की आवाज उठाता रहा था, उठाता रहूंगा. देश के लाखों कार्यकर्ता को आह्वान है कि मेरे साथ जैसे जुड़े थे ऐसे जुड़े रहो. हम ही संसद में कानून बनाकर राम मंदिर बनवाएंगे. गौ हत्याबंदी का कानून और कॉमन सिविल कोड बनवाएंगे. कश्मीर के हिंदुओं को अपने घरों में बसाएंगे और किसानों को C2 डेढ़ गुना मूल्य, चुनावी जुमला नहीं, C2 के आधार पर दिलाएंगे. आज जो केंद्र सरकार ने बात की है वो A2 की है, A2FL की है, वो किसानों को छलने की बात है. मैं खर्च से डेढ़ गुना मूल्य, C2 कॉम्प्रिहेंसिव बात कर रहा हूं. मैं मंगलवार 17 अप्रैल से इसी मांगों को लेकर અનિશ્ચિત મુદસ્કા ઉપવાસ દેશ કે કરોડો કાર્યકર્તા મેરે સાથ 32 વર્ષ તક જુડે રહે, અપના પરિવાર, અપની સંપત્તિ, વ્યાપાર છોડકર, નોકરી છોડકર જુડે રહે, વો કાર્યકર્તા કા ઋણી હું. મેં દહાડ રહા થા, દહાડ રહા હું. करोड़ों कार्यकर्ता के समर्थन पर
और आज मैं एक संस्था में 32 साल की मेरी यात्रा मजबूरी से मुझे पूर्ण करवाने पर सभी कार्यकर्ता को धन्यवाद दे रहा हूं। विश्व हिंदू परिषद छोड़ा बाद तोगड़िया केंद्र सरकार पर शुभ प्रहार कर आ चु शु एक ब्रेक बाद वेलकम बैक। तोगड़िया केंद्र सरकार सामे प्रहार करता कहूं कि मैं विश्व हिंदू परिषद छोड़ू नहीं पर मैंने सत्ता में डूबेला लोकोए वीएचपी छोड़वा माटे दबाण कर्यु हतु अने आज विश्व हिंदू परिषद मने छोड़ावे छे। हिंदुओं की लाशों पर सत्ता में आवेला लोको आज हिंदुओं हित ज भूली गया छे। तोगड़िया नवा संगठन पर बनावाना एक प्रश्न नो जवाब आपता कहूं कि कोई नव संगठन नहीं बनावानो, हिंदुओं अधिकार माटे लड़तो हतो अने आगळ पण लड़तो रहीश। मैंने विश्व हिंदू परिषद नहीं छोड़ी है, मुझे विश्व हिंदू परिषद छोड़ने के लिए मजबूर सत्ता के मदमस्तों ने किया है। मुझ पर दबाव बनाया था 6 महीने पहले कि संसद में कानून बनाने की मांग छोड़ दो वरना विश्व हिंदू परिषद छोड़ दो, और मैं कह रहा हूं उसका मेरे पास रिकॉर्डेड एविडेंसेस है। मुझे कहा था कि 32 साल की राम मंदिर की संसद में कानून बनाने की मांग छोड़ दो या विश्व हिंदू परिषद छोड़ दो, तब मैंने कहा था कि मैं हिंदुओं के साथ विश्वासघात नहीं करूंगा, मैं गद्दार का वंशज नहीं हूं, मैं पद पर रहूंगा या नहीं रहूंगा मैं संसद में कानून की बात नहीं छोड़ूंगा, मैं समय आने पर ये वीडियो रिकॉर्डिंग संपूर्ण मीडिया के पास रिलीज करने वाला हूं। सत्ता ने मदमस्तों ने दूसरा सवाल, क्योंकि लोगों की हिंदुओं की लाशों पर वह सत्ता में आए और पूर्ण बहुमत आने के बाद जब हमने कहा कि संसद में कानून बनाओ तब कहा कि कानून की बात छोड़ दो वह विश्व हिंदू परिषद छोड़ दो। प्रवीण तोगड़िया कोई नया संगठन नहीं बनाएगा, हिंदू ही आगे अभियान के आधार पर हमारी मांगे, हिंदू ही आगे अभियान को लेकर हमारी मांग से हम आगे जाएंगे। नरेंद्र मोदी को तय करना है संसद में कानून बनाकर राम मंदिर गौरक्षा कॉमन सिविल कोड बनाते हैं तो वह भी हिंदू जनता के साथ खड़े रहेंगे, और वह हिंदू जनता के सामने खड़े रहना चाहते हैं तो उनकी चॉइस है। अने आ हिंदुत्व ना आधार पर सत्ता में आवेला द्वारा सत्ता में आया पछी आंतरिक 4 वर्ष सुधी सतत प्रयास के तमे वचन आप्युं तुं के बहुमत मळशे तो कायदो बनावीशुं राम मंदिर नो गौरक्षानो समान नागरिक संहितानो, तमे क्यारे बनावशो? आ 4 वर्षथी प्रयास राष्ट्रीय संयोजक संघना अधिकारियों साथे बेसीने पण मैं कर्यो, आ प्रयास नु कोई परिणाम नहीं आयु, उल्टू 6 महीना थी मारी ऊपर एवं मोटू दबाण के संसद में राम मंदिर नो कायदो बनावानी वात बोलवानु बंद करो, परंतु करोड़ों हिंदुओं की इच्छा रजू करवानु काम पहला पण करतो तो आजे पण करीश। विश्व हिंदू परिषद संस्था कदाच मारी पासे नहीं होय पर आ संस्थाना करोड़ों कार्यकर्ताओ गामडा सुधी ए विश्व हिंदू परिषद ना होय बजरंग दल ना मातृशक्ति दुर्गा वहिनी ना
કે સંગઠનમાં સીધા ન જોડાયેલા એવા કરોડો લોકો આ જ વિચાર લઈને નીકળ્યા હતા, કાર સેવા કરીતી, બલિદાન આપ્યું હતું. તો વિશ્વ હિન્દુ પરિષદ મારી સાથે નહીં હોય, પરંતુ કરોડો કાર્યકર્તાઓ તો છે. 100 કરોડ હિન્દુઓની અવાજ, સત્તામાં મદમસ્ત લોકો દબાવી રહ્યા છે, વાદા ખિલાફી વિશ્વાસઘાત કરી રહ્યા છે, ત્યારે આ 100 કરોડ હિન્દુઓની ઈચ્છા આગળ લઈ જવી, પૂરી કરાવી, અને એ કરવા માટેનો રસ્તો મેં નક્કી કર્યો કે 17મી તારીખ મંગળવારથી હું અનિશ્ચિત સમયના ઉપવાસ પર આ માગણીઓ લઈને બેસીશ. મને કાલ રાતથી અને અત્યાર સુધી દેશભરમાં કેરળ, તમિલનાડુ, આંધ્ર, કર્ણાટક, આસામ, મહારાષ્ટ્ર સુધી ઠેક ઠેકાણે કાર્યકર્તાઓ આ જ માગણી લઈને ઉપવાસ પર બેસવાનું વાત કરી રહ્યા છે. નિર્ણય મારો છે ઉપવાસ પર બેસવાનો. હું આ સંકલ્પ લઈને હિન્દુઓની ઈચ્છા પૂરી કરવા માંગુ છું. મારો કોઈની સાથે વિરોધ નથી, ઝઘડો નથી. મારી તો સીધી વાત છે કે હિન્દુઓની ઈચ્છા હતી, હિન્દુઓએ મહેનત કરી, બલિદાન આપ્યું, કાર સેવકો મર્યા, તમને સત્તા મળી, તમે વચન આપ્યું હતું કે બહુમતી મળશે તો પાલન કરીશું, અને 4 વર્ષમાં મારા પ્રયાસ પછી પણ પાલન નથી કર્યું. તો વીટીવી વિશેષમાં હાલ સમય થયો છે એક બ્રેક નો, રોકાઈશું એક બ્રેક માટે. વેલકમ બેક. તોગડિયાએ પોતાના ઉપવાસ આંદોલનને કહ્યું કે મને દેશભરમાંથી કરોડો કાર્યકરોનું સમર્થન મળી રહ્યું છે, મારે કોઈની સામે વ્યક્તિગત વિરોધ નથી, પરંતુ સરકાર અને નરેન્દ્ર મોદી માત્ર આપેલા વચનોનું પાલન કરે. કાશ્મીરી પંડિતોને આજે પણ ન્યાય નથી મળ્યો. દેશના કરોડો હિન્દુઓનો અવાજ દબાવવામાં આવી રહ્યો છે, તેથી હું સત્યાગ્રહનો માર્ગ અપનાવી રહ્યો છું. મને દેશભરમાંથી સમર્થન મળશે. તમે વચનનું પાલન કરીને અયોધ્યામાં રામ મંદિરનો કાયદો બનાવો, ગૌ હત્યા બંદીનોને કોમન સિવિલ નો કાયદો બનાવો, કાશ્મીરી હિન્દુઓના ઘર અને ખેડૂતોની દેવા મુક્તિ, આ વાત માટે હું નરેન્દ્રભાઈ મોદીજી પર આગ્રહ કરવા માટે સત્યાગ્રહ કરી રહ્યો છું. ભાજપના કરોડો કાર્યકર્તા આજ વિચાર લઈને નીકળ્યા હતા, બધા જ મારા ભાઈઓ છે. મારો વિશ્વાસ છે કે આ વિચાર લઈને નીકળેલા, કારણ કે મારી લડાઈ કોઈ વ્યક્તિ સામે નથી, મારી લડાઈ તો કરોડો આરએસએસ, ભાજપ, વિશ્વ હિન્દુ પરિષદ, કિસાન સંઘ, મજદૂર સંઘના કાર્યકર્તાઓ, જેમની બધાની અવાજ દબાવી દેવામાં આવી છે. ભાજપના કાર્યકર્તાઓનો અવાજ પણ ભાજપમાં દબાવવામાં આવ્યો છે. કિસાન સંઘ, મજદૂર સંઘ, અર્થાત કરોડો હિન્દુ કાર્યકર્તાઓનો અવાજ દબાવ્યો છે. આ દબાવ અવાજ સત્યાગ્રહ દ્વારા વ્યક્ત કરીને તરત રામ મંદિર બનવાનું સંસદના કાનૂનથી શરૂ થાય, ગૌ હત્યા બંધી થાય, અને ખેડૂત મજદૂરોના પ્રશ્ન પણ નરેન્દ્રભાઈ તાત્કાલિક હલ કરે એવી માગણી સાથે હું મંગળવારથી અનશન ઉપવાસ સત્યાગ્રહ પર બેસું છું. અત્યારે આખા ગુજરાતના પ્રમુખ કાર્યકર્તાઓ ને એમના વિચારને સૂચન માટે બોલાવ્યા છે.
એમના વિષય ને સૂચનના આધાર પ્રસ્થાન અને આની ડિટેલિંગ સાથે કૌશિકભાઈ રણછોડભાઈ બધા જ મળીને કરશે. કે હવે જે નવા વિષંદુ પ્રસ્તાવ પદાધિકારીઓ આવ્યા છે કે રામ મંદિરમાં સંસદમાં કાયદો બનાવવાનો, ગૌહત્યા બંધીનો કાયદો અને સમાન નાગરિક સંહિતાનું વચન વિશ્વંદુ પરિષદે આપ્યું હતું, લોકોને કાર સેવા માટે બોલાવ્યા હતા અને લોકોએ બલિદાન આપ્યું, અને આ જ માંગણી ડોક્ટર પ્રવીણ તોગડિયા કરે છે, તો હું વિશ્વંદુ પરિષદના માનનીય અધ્યક્ષને કહીશ કે તમે પણ આવીને મારી સાથે આ ઉપવાસમાં જોડાઈ જાઓ અને આવો આપણે મળીને હિન્દુઓની માંગણી પૂરી કરીએ. મુજે સમજ મે નહીં આ રહા થા કે નરેન્દ્રભાઈ મુખ્યમંત્રી હૈ ઓર 300 કે કરીબન ગુજરાત કે હિન્દુ ગુજરાત કી પોલીસ સે મર રહે હૈ, બાદ મે 50,000 સે જ્યાદા હિન્દુઓ પર કેસ કરકે જેલ મે ડાલા ગયા. મે હિલ ગયા કે નરેન્દ્રભાઈ મોદી કી સરકાર મે હિન્દુ જેલ મે ઓર નરેન્દ્રભાઈ મોદી ગાંધીનગર કે મહલ મે, ઓર ઇસકે બાદ 500 સે જ્યાદા ગુજરાત કે હિન્દુઓ કો આજીવન કારાવાસ મિલા. મેને તો હમારે ભાઈ નરેન્દ્રભાઈ મોદી કો 300 પોલીસ કી ગોલીઓ સે મરને કે બાદ રોતે હુએ નહીં દેખે હૈ. કશ્મીર ઘાટી મે પાકિસ્તાની મુસલમાનો કો ગોલી લગતી હૈ ઓર વહ ભી રબર કી, તબ મેરે નરેન્દ્રભાઈ કી આંખ મે આંસુ આ જાતે થે, મેરે ભોલે ભટકે ભાઈ કશ્મીર કે સેના પર પથ્થર મારને વાળો 9,000 લોગો કા કેસ કેન્દ્ર સરકાર કે આદેશ સે વાપસ હુઆ. તબ મન મે પ્રશ્ન ખડા હુઆ કે કેન્દ્ર સરકાર સેના પર હમલે કરને વાલે પાકિસ્તાની કી સમર્થક કબ સે બદલી. કશ્મીર કે હિંદુઓ કો બસાને કે લિયે 4 સાલ મે કોઈ પ્રયાસ નહીં હુઆ. રામ મંદિર કે લિયે કાનૂન નહીં બના, ટ્રિપલ તલાક કા કાનૂન બનાને મે લગ ગયે. તબ મેરા મોહભંગ નરેન્દ્રભાઈ મોદી સે પૂર્ણ રૂપ સે હુઆ. ઓર મે કહેના માંગતા હું કે ભારતીય જનતા પાર્ટી કા પ્રત્યેક કાર્યકર્તા મેરે વિચાર કા હૈ, પ્રશ્ન ધાર કા નહીં હૈ, પ્રશ્ન ભાષા કા નહીં હૈ, પ્રશ્ન દિલ મે યે દેશ કે લોગો કે લિયે જો ચિંતા હૈ, લોગો કે લિયે જો અંતરાત્મા મે આવાજ ઉઠતી હૈ, લોગો કે પ્રશ્ન કી ચિંતા કી દિલ મે ઉઠને વાલી આગ યા જ્વાલા, વો વહી ભાષા કા સ્વરૂપ લેતી હૈ જો ડોક્ટર પ્રવીણ તોગડિયા કે જવાન પર દિખાઈ દેતા હૈ. વો દિલ કી ભાષા હૈ, આત્મા કી ભાષા હૈ, કરોડો લોગો કી ચિંતા કી ભાષા હૈ, યે વ્યક્તિ કી ભાષા નહીં. મુજે લગતા થા કી સાથ મે બેઠ કર સમજ કર કોઈ રાસ્તા નિકલેગા ઓર ઘર કી બાત હર બાર બહાર કહેના ઉચિત નહીં હૈ, ઘર મે બેઠ કર રાસ્તા નિકલે, ઇસલે બહાર આકર મે પહેલે નહીં બોલા, પર 4 વર્ષ મે બહાર આકર અનેક બાર બોલા હું. જબ ગૌ રક્ષકો કો ગુંડા કહા, મે બહાર આકર બોલા હું. રામ મંદિર કે પ્રશ્ન પર બહાર આકર બોલા હું, કશ્મીર કે હિન્દુ કે પ્રશ્ન પર બોલા હું, કિસાનો કો ખર્ચ સે 1.5 ગુણા મૂલ્ય નહીં દે રહે તો મે બોલા હું. ઇસલે 4 સાલ મે અનેક બાર મે બોલા. ડોક્ટર પ્રવીણભાઈ તોગડિયા કા સ્ટેન્ડ હિન્દુઓ કી ઈચ્છાઓ કે સાથ રહેગા, હિન્દુઓ કી ઈચ્છા જો પૂરી કરેગા ઉનકે સાથ જાયેગા, હિન્દુઓ કી માંગ ક્યા રહેગી યે 17 તારીખ કો મે ઓર સ્પષ્ટ બતાઉંગા. હમ કિસી કે વિરુદ્ધ મે નહીં હૈ, કિસી કે સમર્થન મે નહીં હૈ, હમ હિન્દુઓ કે સાથ હૈ. નરેન્દ્રભાઈ મોદી કો તય કરના હૈ કે હિન્દુઓ કે સાથ રહેના હૈ, યા જૈસે 300 હિન્દુ કો પોલીસ કી ગોલીઓ સે મરવાયા થા
ऐसे हिंदुओं के विरुद्ध रहना है। संघ के अधिकारियों से बार बार ये दो महीने में और इसके पहले मिलना हुआ है, क्या हुआ है मैं आज उसके बारे में नहीं बताऊंगा। मेरा लास्ट मीटिंग 26 मार्च को राष्ट्रीय स्वयंसेवक संघ के सरसंघ चालक मोहन जी भागवत के साथ नागपुर में लंबी मीटिंग हुई है, फिर भी मैं मीटिंग की डिटेल आज नहीं बताऊंगा।